Hello friends, welcome to my lecture series. I am Prakash Virja and now the start of question number 12, conservation of linear momentum. આપણે પોટેન્શિયલ એનર્જી સ્થિતિ ઉર્જા વિશે જોયું, ત્યારબાદ કન્ઝર્વેશન ઓફ એનર્જી કે પ્રક્રિયા દરમિયાન કે કોઈ પણ સિસ્ટમમાં કંઈક ક્રિયા થાય છે તો એમાં સ્થિતિ ઉર્જા, પ્રારંભિક સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાનો સરવાળો એ અંતિમ ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાના સરવાળા બરાબર હોય છે. એટલે મતલબ કે એનર્જી છે એ કોન્સ્ટન્ટ રહે છે, ઘટતી કે વધતી છે નહીં, માત્ર એનું સ્વરૂપ બદલાય. સ્ટાર્ટિંગમાં જો કાઇનેટિક એનર્જી મેક્સિમમ હોય અને પોટેન્શિયલ એનર્જી 0 હોય તો અંતિમમાં તમને સપોઝ માનો કે પોટેન્શિયલ એનર્જી થોડીક મેક્સિમમ મળી છે તો જેટલી સ્થિતિ ઉર્જામાં વધારો થયો તો સામે એટલી કાઇનેટિક એનર્જીમાં ઘટાડો થાય. મતલબ કે એનર્જી જો ટોટલ સરવાળો છે એ સરખો જ રહે, મતલબ એનું સ્વરૂપ બદલાય છે. તો હવે આપણે કન્ઝર્વેશન ઓફ લિનિયર મોમેન્ટમ, તો મોમેન્ટમ મતલબ કે વેગમાન છે એ આપણે કોન્સ્ટન્ટ સાબિત કરવાનું છે કે પ્રક્રિયા પહેલાં અને પ્રક્રિયા બાદ. મતલબ કે ઇનિશિયલ મોમેન્ટમ એન્ડ ફાઇનલ મોમેન્ટમ આપણે કોન્સ્ટન્ટ સાબિત કરવાનું છે. તો વી નો ધેટ વેન અ નેટ એક્સટર્નલ ફોર્સ એક્ટ ઓન અ બોડી ઓફ માસ એમ, કે જ્યારે તમે કોઈ પદાર્થ પર બાહ્ય બળ લગાડો છો તો કોઈ પદાર્થનું કયા પદાર્થ ઉપર કે પદાર્થનું દળ એમ છે, it acceleration with the acceleration of a, તો એ પ્રવેગિત થશે. કેટલા પ્રવેગથી? તો એ પ્રવેગથી એ કોઈ પદાર્થ છે એમ દળ ધરાવે છે એ પ્રવેગિત થશે. therefore according to Newton's second law, તો ન્યૂટન સેકન્ડ લો ઉપર જે બળ છે કેટલું થશે? તો m into a, F is equal to m into a, where F is a external force, m is a body of mass and a is a acceleration of a body. But acceleration a, તો પ્રવેગ છે એના આપણે શું લખી શકાય કે વેગમાં થતો ફેરફાર, સમયની સાથે વેગમાં થતા ફેરફારને આપણે પ્રવેગ કહેવાય. તો a is equal to dv upon dt. તો મૂકી દો આપણે જ્યાં એની કિંમત છે અહીંયા મૂકી દો એની જગ્યાએ. તો f is equal to m into dv upon dt થશે. હવે dt ને આપણે બહાર લઈ લ્યો તો d upon dt ને બહાર લઈ લીધા તો m અંદર જશે તો શું થશે? m into v. તો f is equal to d by dt into m into v. બટ m into v, તો એ માટે m into v ને આપણે શું કહેવાય? વેગમાન. વેગમાન ઇઝ અ મોમેન્ટમ, મોમેન્ટમ સિમ્બોલ ઇઝ અ p. તો m into v is equal to p. તો મૂકી દો ઇક્વેશનમાં કિંમત, m into v ની જગ્યાએ આવશે p, તો p ની વેલ્યુ અહીં મૂકી દો તો શું થશે? f is equal to dp upon dt. It means external force is applied to the body, its momentum change with time. કે જ્યારે કોઈ પદાર્થ પર તમે બાહ્ય બળ લગાડો છો અને તો સમયની સાથે એમાં શું ફેરફાર થશે? વેગ બદલાશે. વેગ બદલાય તો વેગમાન બદલાય. મતલબ કે કોઈ પદાર્થ પર તમે બાહ્ય બળ લગાડો છો તો તેના વેગમાનમાં ચોક્કસ ફેરફાર થાય છે. બટ f is equal to 0. હવે તમે એમ માનો કે કોઈ બાહ્ય બળ લગાડવાનું છે નહીં. ઓકે, મતલબ f is 0, તો dp upon dt વેગમાનમાં થતો ફેરફાર પણ કેવો હશે? 0 હશે. તો p is a constant. This discussion leads to important conclusion known as the law of conservation of linear momentum. તો જે f is equal to 0 છે, મતલબ કે કોઈ તમે બાહ્ય બળ લગાડતા નથી, બળ કેવું છે? 0. તેથી વેગમાનમાં થતો ફેરફાર પણ કેવો હશે? 0 હશે. તો આ છે કન્ઝર્વેશન ઓફ મોમેન્ટમનું ઇક્વેશન. તો સ્ટેટમેન્ટ ઇન ધ એબ્સન્સ ઓફ એક્સટર્નલ ફોર્સ, મતલબ કે તમે બાહ્ય બળ ગેરહાજર છે એવી પરિસ્થિતિ ઉપલબ્ધ કરેલી છે ઓન ધ બોડી ઓર અથવા સિસ્ટમ. કોઈ પણ સિસ્ટમમાં કે કોઈ પણ પદાર્થ પર બાહ્ય બળ કેવું છે? ગેરહાજર છે, મતલબ f is equal to 0 છે. ધ ટોટલ મોમેન્ટમ ઓફ ધ બોડી ઓર સિસ્ટમ રિમેઇન ધ કોન્સ્ટન્ટ. કે કોઈ બાહ્ય બળ હાજર ના હોય કે બળ છે એ 0 હોય તો કોઈ પદાર્થ અથવા સિસ્ટમનું જે વેગમાન છે કોન્સ્ટન્ટ રહેશે, બદલાતું છે નહીં. જ્યારે બળ બદલાશે તો એનો વેગ બદલાશે, વેગ બદલાશે તો એનું વેગમાન બદલાશે. તો આ કોન્સ્ટન્ટ છે નહીં. પણ બળ છે એ 0 હોય તો વેગમાનમાં થતો ફેરફાર પણ કેવો હોય? 0 હોય છે, મતલબ કે કોન્સ્ટન્ટ રહે છે. એક્ઝામ્પલ, સપોઝ આપણે એક એક્ઝામ્પલ લઈએ. લેટ એઝ અ ટેકન ઇન એક્ઝામ્પલ ઓફ ઇન્જેક્ટેડ ઓફ આલ્ફા પાર્ટિકલ ફ્રોમ ધ ન્યુક્લિયસ. હિયર ઇનિશિયલ મોમેન્ટમ વિલ બી 0. કોઈ એક પાર્ટિકલ કે આપણે ન્યુક્લિયસ લઈ લ્યો, સપોઝ એક આપણે ડાયાગ્રામ દોરી છે કે અહીં એક સપોઝ એક ન્યુક્લિયસ પડ્યું છે
કે સપોઝ એક ન્યુક્લિયસ છે, મતલબ કોઈ એક પરમાણુનું કેન્દ્ર છે, એની ઉપર તમે આલ્ફા કણનો મારો ચલાવો છો, તે પહેલાંની વાત થાય છે. આલ્ફા કણનો મારો ચલાવો પહેલાં તો આ ન્યુક્લિયસ છે એ કેવો હશે? સ્થિર સ્થિતિમાં પડ્યું હોય છે. ઓકે, હવે તો ઇનિશિયલ કેવું છે કે કોઈ પણ આ પદાર્થ ઉપર બ્રાયેબલ લાગતું નથી, મતલબ કે આ ન્યુક્લિયસ ઉપર કોઈ બ્રાયેબલ લાગતું નથી, તો એનો મોમેન્ટમ કેવો હશે? 0 હશે, કોન્સ્ટન્ટ હશે. ઓકે, તો m ઇન્ટુ વી કેવો હશે? કોન્સ્ટન્ટ હશે. હવે ત્યારબાદ પ્રક્રિયા તમે કરીને આલ્ફા કણ છે, એ આલ્ફા કણનો મારો કોઈ ન્યુક્લિયસ ઉપર ચલાવો છો તો બંનેની ડાયરેક્શન અલગ અલગ ડાયરેક્શનમાં જશે. આલ્ફા કણ પ્રક્રિયાનો પ્રયોગ છે એ રીતે કાંઈક થીટા એંગલે કે ફાઈ એંગલે કંઈક વિકૃત થશે બંને. તો જે આનું મોમેન્ટમ હતું, આનો વેગ હતો એ કંઈક મેક્સિમમ હતો, અને આનો વેગ કેવો હતો? 0 હતો. ઓકે, તો હવે પ્રક્રિયાની અંતે જુઓ કે આનો વેગ છે એ કેવો થશે? ડિક્રીઝ થશે, અને આનો વેગ કંઈક ઇન્ક્રીઝ થશે. મતલબ કે આનું વેગમાન છે, વેગમાનમાં કેવો થશે? ઘટાડો થશે. તો સામે એટલો જ આના વેગમાનમાં શું થશે? વધારો થશે. તો જે વેગમાન છે એ કેવું રહે? કોન્સ્ટન્ટ રહે. આનું કંઈક વેગમાન મેક્સિમમ હશે, તો આનું વેગમાન આલ્ફા કણનું કેવો હશે? પહેલાં શરૂઆતમાં 0 હતું. તો આ પ્રક્રિયાની બાદ, અથડામણ બાદ આપણે સપોઝ વિચારી તો આના વેગમાનમાં જેટલો ઘટાડો થયો છે એટલો જ આના વેગમાનમાં શું થશે? વધારો થશે. તો અહીં વેગમાન કેવું રહેશે? કોન્સ્ટન્ટ રહેશે. તો આ શું છે? વેગમાન સંરક્ષણનો નિયમ છે. વેગમાન બદલાતું છે નહીં. તો આલ્ફા પાર્ટિકલ ફ્રોમ ધ ન્યુક્લિયસ ઉપર આલ્ફા કણનો તમે મારો ચલાવો. હિયર ઇનિશિયલ મોમેન્ટમ વિલ બી કેવું છે? 0 છે. આલ્ફા કણ અને ન્યુક્લિયસનું વેગમાન કેવું છે? 0 છે આપણે, કારણ કે બદલાતું છે નહીં. વેગ કેવો છે? કોન્સ્ટન્ટ છે. ઓલાનો 0 છે ને આનો કોન્સ્ટન્ટ છે. હવે અથડામણ બાદ તમે વિચારો તો સપોઝ આલ્ફા પાર્ટિકલ ઓફ માસ m ઇઝ ઇન્જેક્ટેડ ફ્રોમ ધ ન્યુક્લિયસ વિથ વેલોસિટી v. આલ્ફા કણનો દળ m છે ને વેલોસિટી v છે. સો ઇટ્સ મોમેન્ટમ કેવું થશે? m ઇન્ટુ v થશે. p ઇઝ ઇક્વલ ટુ m ઇન્ટુ v. ધેરફોર reducible nucleus of mass m, કેપિટલ m છે, will recoil with velocity capital v છે. It is opposite direction. મતલબ કે એકની ડાયરેક્શન આમ છે, સપોઝ આલ્ફા કણનો પાર્ટિકલની આમ છે, અને આ રિકોલ છે, તો રિકોલનું ન્યૂટન્સ થર્ડ લો પ્રમાણે આ બાજુ બળ લગાડશે. ઓકે, તો બંને ડાયરેક્શન વિપરીત છે, વિરુદ્ધ દિશાની છે. With velocity capital V is opposite direction, so its momentum will be capital M into capital V. In the vector from V can write, તો small m અને વેક્ટર v small v is equal to minus capital M capital vector v. મતલબ કે આ છે એ આલ્ફા કણની છે મોમેન્ટમ, અને આ છે ન્યુક્લિયસની મોમેન્ટમ છે. તો અથવા તમે આને ડાયરેક્શનને ડાબી બાજુ લઈ જાઓ તો સ્મોલ mv પ્લસ કેપિટલ mv ઇઝ ઇક્વલ ટુ 0. 0 આવી ગયું તો મોમેન્ટમમાં કાંઈ ફેરફાર થતો નથી. તો અહીંયા આપણે લિનિયર મોમેન્ટમનું જે ઇક્વેશન છે, કન્ઝર્વેશન ઓફ લિનિયર મોમેન્ટમ છે, એ આપણે સાબિત કરીને દેખાડ્યું છે. ઓકે, the total momentum of the system is equal to the momentum of the system before ejected of the alpha particle. તો ટોટલ મોમેન્ટમ કેટલું મળ્યું છે કે જે અથડામણ પહેલાંનું હતું એટલું જ મળે. મતલબ કે ઇનિશિયલ મોમેન્ટમ ઇક્વલ ટુ ફાઇનલ મોમેન્ટમ, કે એનો ચેન્જ થતો નથી. તો આ છે કન્ઝર્વેશન ઓફ મોમેન્ટમ ઇક્વેશન. નાવ રિપીટ આપણે કરાવી તો કે આપણે કન્ઝર્વેશન લિનિયર મોમેન્ટમ આપણે જોવું હોય તો કોઈ એક પાર્ટિકલનું માસ એમ લઈ લ્યો, તો એના તમે વેગમાં ફેરફાર કરાવો તો પ્રવેગ કેટલો થશે? એ થશે. તો ન્યૂટન સેકન્ડ લો પ્રમાણે f ઇઝ ઇક્વલ ટુ ma થશે, બટ a ઇઝ ઇક્વલ ટુ dv અપોન dt છે. વેગમાં થતો ફેરફાર સમયની સાથે, તો એની કિંમત મૂકી દો તો f ઇઝ ઇક્વલ ટુ શું મળે? m ઇન્ટુ dv અપોન dt. d અપોન dt ને બહાર લઈ લ્યો તો d બાય dt ઇન્ટુ m ઇન્ટુ v થશે. તો m ઇન્ટુ v ઇઝ ઇક્વલ ટુ p, તો f ઇઝ ઇક્વલ ટુ dp અપોન dt. મતલબ કે સમયની સાથે વેગમાનમાં થતો ફેરફાર છે એ તમારા બળનું સૂચન કરે છે. પરંતુ તમે બળ છે એ 0 કરી નાખો તો વેગમાનમાં થતો ફેરફાર કણ કેવો થઈ જાય? 0 થઈ જાય. મતલબ કે જે એક્સટર્નલ ફોર્સ 0 હોય તો તમારું વેગમાન કેવું રહેશે? કોન્સ્ટન્ટ રહેશે. તો એ સ્ટેટમેન્ટમાં હતું ઇન ધ એબ્સન્સ ઓફ એક્સટર્નલ ફોર્સ ઓન ધ બોડી ઓર સિસ્ટમ ધ ટોટલ મોમેન્ટમ ઓફ ધ બોડી ઓર સિસ્ટમ ઇઝ રિમેન કોન્સ્ટન્ટ. કે જ્યારે એક્સટર્નલ ફોર્સ કોઈ પદાર્થ કે કોઈ સિસ્ટમ માટે 0 હોય તો એના પદાર્થ અથવા સિસ્ટમનો જે વેગમાન છે કેવું હોય છે? 0 હોય છે. પછી એક્ઝામ્પલ જોયું આલ્ફા પાર્ટિકલને કોઈ ન્યુક્લિયસ માટે, તો જે ન્યુક્લિયસનું જે પ્રારંભિક વેગમાન હતું એ અંતિમ વેગમાન ન્યુક્લિયસમાં કન્વર્ટ થઈ જાય. મતલબ કે એકમાંથી બીજામાં કન્વર્ટ જાય છે, પરંતુ જે પ્રારંભિક હતું એટલું તમને અંતિમ મળે છે. તો આ છે વેગમાન સંરક્ષણનો નિયમ, લિનિયર
કન્ઝર્વેશન ઓફ લિનિયર મોમેન્ટમ. ઓકે, હવે નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોશું સેન્ટર ઓફ માસ એના પછીના લેક્ચરમાં. સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.